દેવાયત મોદળ, ઓ દેવાયત મોદળ, ઝટ બહાર આવો. કોણ છો ભાઈ? શું વાત છે? ગામના ચોરે અમારા સોલંકી સુબા આવ્યા છે. તમારા પર કાળઝાળ થયા છે, તમને તેડાવ્યા છે. ચાલો આયરાણી, મારી તલવાર લાવો. હે મોરલીધર, તારો મોટો આશરો. પાણી પીશો ભાઈ? ના, ઝટ ચાલો. આહે, આ તો અશુભ ના એંધા. ધાયરું ધણીનું થાય, કાંઈ અશુભ નહીં થાય. પણ તમે રાહ રાખીને વાત કરજો. જય મુરલીધર. જય મુરલીધર. બોલો આહીરો, દેવાયત બોદળ ના ઘરમાં રા ડ્યાસ નો બાળ નવગણ છે, એ વાત સાચી? જવાબ આપો. હોય તો રામ જાણે, અમારી જાણમાં નથી. ખોટું બોલશો તો જીવતી ખોડ ઉતરડી દઈશ. મને બાકી બાતમી મળી છે, બોલો, નહીતર એક એક ના હાથે પગે નાગફળિયું જડીશ. સુબાજી, તમારી આ દમદાટી થી આયરને કઈ ફરક ન પડે. તો પછી અહીં લોહીની નદીઓ વહેશે. જય મુરલીધર સુબાજી. જય સોમનાથ. આપા દેવાયત, તમારા ઘરમાં ડ્યાસ નો દીકરો ઉછરે છે, એ સાચું? સાચું, બિલકુલ સાચું. સૌ જાણે છે, મલકને દેખતા જ નવગણ મારે ઘેર ઉછરે છે. આપા દેવાયત, સાપોલિયાને દૂધ પાવ છો કે? અમારી સાથે વેરશી ભોર્યું. સોલંકીની બાદશાહી વિરુદ્ધ એટલે હું મારી જાતે જ એની ગરદન સોલંકીઓને સોંપી દેત. હું સોલંકીઓનો લૂણ હરામી નથી. વાહ, રંગ છે તમને આયર આપા દેવાયત. સોલંકીઓ તમારી રાજભક્તિને ભૂલશે નહીં. નવગણને અમારે હવાલે કરો. તમારો સંદેશો મળ્યો એટલે આયરાણી રાજની રીતે નવગણને મોકલવા તૈયાર કરી જ રહ્યા હશે. માણું મોકલો, આયરાણી પોતે નવગણને લાવશે. જાઓ જટ, અને 12 શત્રુને હાજર કરો. બેટા વાહન, સોલંકી નો સુબો આવ્યો છે, તારે જવાનું છે. ભલે માં. માં, હું પણ વાહન સાથે જઈશ. તો આશરા ધરમ લાજે બેટા, આ તો આયરોની ખાનદાનીનો સવાલ છે. માં, હું આવું? ચાલ, તું નગાભાઈ પાસે રહે, એને ખીર બહુ ભાવે છે ને, જો અંદર ઢાંકીને રાખી છે. જા ભાઈને ખવડાવ. ચાલ ભાઈ, તને ખીર આપું. વાહન ભાઈ, વેલો આવજે, તારા હાટુએ ખીર રાખશું. હો માં, નગો ભલે ને આવે. મારા તે, તને કેમ સમજાવું, નગો અહીંયા આવે તો સુબો એને મારી નાખે. તો હું સુબાની ગળચી ચૂસી લઉં. મારા લાલ, નગો રાજાનો કુંવર છે, જુનાળાનો ધણી છે. એ ઉગરી જાય એટલે તને મોકલું છું. તે ભલે ની, હું તો આયરનો દીકરો છું. મરું ને તો ચપટી માટી પલળે. ભાઈને મારી નાખે તો રાજ રાંડી જાય કેમ? માં વાહણ, મારો પેટ તને મોરલીધર ના રખો પા. ભાવે ભાવ તું મારા પેટે આવતર જે દીકરા. ચાલ. બાપા, આ ડ્યાસ વંશની છેલ્લી જ્યોત ઓલવી દ્યો. સાચું ભણજો, આ જ નવગણ છે ને? એના નૂર તેજ જુઓ, એ રાજાનો કુંવર નથી લાગતો. હમણાં ખબર. એ નવગણ, મારા પગે પડી નમન કર, નહીતર તારું માથું ધરતી અલગ કરી નાખીશ. કર નમન. તારા જેવા કાયરને નમન કરું તો મારું કૂળ લાજે. તારા જેવા કપટીને નમન ન કરાય. આજ લાગે છે રાવણનું સાપોલિયું.
એનું ભોળું ભરણી નાખીશ. દેવાયત આપા, ઉતારી લ્યો આ બાળ દુશ્મન નું માથું. સુભાજી, બાળ દુશ્મન તમારો, કોઈ સમોવડિયાને લલકારવાનું કહો, આ તો દૂધબલ કહેવાય. થાય છે, મારી શંકા સાચી છે, આ તમારો જ દીકરો લાગે છે. દેવાયતની રાજભક્તિ પર શંકા? અરે જેદી આયરનો દીકરો ખૂટામણ કરશે, તેદી સોરઠનો નગાધિરાજ ગરવો ગિરનાર સમદરમાં સમાશે. આયરના ઉજળા કુળ હાટું તો આવા અનેક નવગણ ઓળ ગોળ કરું. લે, ઉન્નત મસ્તકે ઉભો રહે સોરઠિયા. હું આયરાણીને ખોળે ઉછર્યો છું. ચલાવો તલવાર. જય મોરલીધર. જય. વાહ દેવાયત બોદળ, વાહ, તમે ખરા રાજભક્ત છો. પણ તમારા દીકરાને મારે જોવો છે. ક્યાં છે? બાપા, એકનો એક દીકરો છે. મને વાંજો કરી દેવો હોય તો બોલાવી દઉં. મારા મનના સમાધાન માટે આયરાણીને કહો કે એની આંખો કટારથી કાઢે અને પગ નીચે આંખો ચાપે. આ તમારો દીકરો હશે તો માતાની આંખે આંસુ ઉભરાશે, આંખો પર પગ મુકતા જ જનેતા ચીસ પાડશે. ભલે, કસોટી કરવી છે તો પૂરી કરો. લાવો કટાર. રંગ છે આયર. આપા દેવાયત, હું તમને ઉનાદલ વાળાની પ્રગણા પટલાય આપું છું. તમે જૂનાગઢ પધારો, પાઘડી બંધાવીશ. સમય આવીએ જરૂર આવીશ. જય મુરલીધર. જય સોમનાથ.